ઓકે, તો સૌથી પહેલા તો આપણે ઇન્ટ્રોડક્શન ટુ ટ્રિગ્નોમેટ્રી લેક્ચર 1 બાય જયરાજ મકવાણા. ઓકે, હવે હવે આ ટ્રિગ્નોમેટ્રી છે શું, બરોબર? બેસિકલી ઓકે, આ એક પિક્ચર છે, બરોબર, એક કાર્ટૂન છે. હવે એ શું કરે છે, ટ્રિગ્નોમેટ્રિક ફંક્શન ભણાવે. ટ્રિગ્નોમેટ્રિક ફંક્શન તો અત્યારે આપણે નથી આવતા, ખાલી બેઝિક ટ્રિગ્નોમેટ્રીનો ઇન્ટ્રોડક્શન આવે છે, બરોબર. તો હવે જોઈ લઈએ ટ્રિગ્નોમેટ્રી બેઝિકલી કેવા શું માગે છે આપણે, બરોબર. તો એના માટે આપણે મૂવ ઓન કરીએ નેક્સ્ટ ઉપર, બરાબર. તો ટ્રિગ્નોમેટ્રી મેઇનલી ત્રણ વર્ડ્સનો બનેલો છે, બરાબર. ફર્સ્ટ વર્ડ છે આપણો ટ્રી. ફર્સ્ટ વર્ડ આપણો છે ટ્રી. ઓકે, હવે ટ્રીનો મતલબ શું થાય આપણે જોઈએ આગળ. સેકન્ડ વર્ડ છે આપણો ગોન. ઓકે, સેકન્ડ છે ગોન. એન્ડ થર્ડ છે મેટ્રોન. હવે આ જે આપણે ધ્યાન રાખતી હોય હોસ્ટેલ વાળા મેટ્રોન નહીં, પણ આનો મતલબ પણ કંઈક અલગ થાય છે, આપણે જોઈ લઈએ, વાંધો નહીં, ચલો. ટ્રી. હવે આપણને ટ્રાયંગલ વિશે તો ખ્યાલ જ હશે, બરોબર. ટ્રાય એંગલ, બેને છૂટા પાડો તો શું થાય? ટ્રાય અને એંગલ. એંગલનો તો ખબર છે, એંગલ એટલે શું થાય, તો કે ખૂણો, બરોબર. ટ્રાય. હવે ટ્રાયંગલમાં કેટલા ખૂણા હોય? 3 ખૂણા હોય. તો એનો મતલબ એવો થયો કે ટ્રાયંગલનો મતલબ શું થયો? 3 ખૂણા, રાઈટ. તો એમાં ટ્રાયનો મતલબ શું? 3. તો અહીંયા પણ ટ્રાયનો મતલબ થશે 3, એટલે 3. ઓકે, એવી જ રીતના ગોન. તો આપણે પોલીગોન જોઈ ગયા, બરોબર. પોલીગોનમાં શું હતું? પોલીગોન. પોલીનો મતલબ તો આપણને ખબર હતી કે શું થાય, ઘણા બધા, બરોબર. અને ગોન એટલે એંગલ, મતલબ કે જે આપણી જ્યોમેટ્રિક ફિગર હોય જે ઘણા બધા એંગલ ધરાવતી હોય, બરોબર, એને આપણે પોલીગોન કહેતા હતા. તો હવે એવી જ રીતના અહીંયા પણ આપણે ગોન કીધું છે, બરોબર. ગોન કીધું છે, તો ગોનનો મતલબ અહીંયા પણ એંગલ થશે. હવે તમને ઘણી જગ્યાએ એવું પણ જોવા મળશે કે ગોનનો મતલબ સાઇડ્સ પણ લીધો હશે, બરોબર. હવે એ લે છે, પણ બેસિકલી એનો મતલબ તો એંગલ થાય છે, તો આપણે બે લખી નાખીએ, ચલો. તો સાઈડ પણ લઈ શકો તમે, બરોબર. પણ મારા માનો તો તમે એંગલ રાખો તો વધારે સારું. ચલો, હવે લાસ્ટ વન આવ્યું આપણું મેટ્રોન. મેટ્રોન, ચલો. એક કાદો વર્ડને સિમિલર લાગે છે. કયા વર્ડને સિમિલર લાગે, કોઈને ખબર છે? હા, વેરી ગુડ. મેજરમેન્ટ. ઓકે, મેજર કરવું. તો મેજરમેન્ટ અથવા તો મેજર કરવું, મેજર, બરાબર, એને સિમિલર મળતો જુડતો વર્ડ છે મેટ્રોન, બરાબર. તો એનો મતલબ પણ એને અડકતો વળગતો જ આપણે માનવામાં આવે છે, બરાબર. મેટ્રોન બેઝિકલી ગ્રીક વર્ડ છે, બરાબર. આમ તો જોવા જઈએ તો આ ત્રણ ગ્રીક વર્ડ છે, પણ એનો મતલબ આપણે જોઈ લઈએ તો મેજરમેન્ટનો જે મતલબ થાય છે, મતલબ કે માપવું, બરાબર. એવી રીતના આપણે મેટ્રોન છે એનો મતલબ પણ આપણે લઈ લઈએ માપવું. ઓકે, અથવા તો ઇંગ્લિશમાં કહીએ તો મેજર. ઓકે, તો હવે આ 3 વર્ડ આપણને મળી ગયા. હવે 3 વર્ડ ઉપરથી આપણે ટ્રિગ્નોમેટ્રી વિશે કંઈક પ્રાથમિક ખ્યાલ બાંધી શકીએ, મતલબ કે કંઈક કહી શકીએ આપણે કે નામ એટલે ટ્રિગ્નોમેટ્રીમાં શું હશે, બરાબર. એવો થોડો ખ્યાલ આપણને આવી જાય. તો આમાં જોવા જઈએ તો આપણે પહેલું છે આપણે ટ્રી, બરાબર, મતલબ 3. ગોન મતલબ કે એંગલ, 3 એંગલ. પછી મેટ્રોન, મેજરમેન્ટ, 3 એંગલનું મેજરમેન્ટ, બરાબર. તો ટ્રિગ્નોમેટ્રીનો મતલબ આપણે બેઝિકલી નામ ઉપરથી જોવા જઈએ તો એવું કંઈક થાય છે કે 3 એંગલનું ક્યાંક મેજરમેન્ટ થતું હશે, બરાબર. અથવા તો 3 એંગલ, 2 એંગલ આપેલા હોય ને એક એંગલ મેળવતા હોય છે, અથવા તો એક એંગલ આપેલું 2 મેળવ, એવું કંઈક કરતા હોય છે, બરાબર. પાયથાગોરસ થિયરમ, જેમ કે ભાઈ 2 સાઈડ આપેલો હોય ને એક સાઈડ આપણે ગોતતા. પાયથાગોરસ થિયરમનું નામ આવ્યું તો પાયથાગોરસ થિયરમ આમાં બહુ ઇમ્પોર્ટન્ટ છે. જો ન ખબર હોય તો કમેન્ટ સેક્શનમાં જણાવજો, એનો પણ આપણે એક વિડીયો બનાવી નાખશું, બરાબર. ચલો, તો પાયથાગોરસ થિયરમ માંથી આપણે શું કરતા હતા, 2 સાઈડ આપણે આપેલું એક સાઈડ ગોતતા હતા. એવું જ કંઈક આમાં ટ્રિગ્નોમેટ્રીમાં કરશું. ટ્રિગ્નોમેટ્રીમાં શું કરશું, આપણને એક સાઈડ એક એંગલ આપેલો હોય, આપણે બધી બીજી 2 સાઈડ અને બીજા 2 એંગલ ગોતી શકશું. કેવી રીતના ગોતશું એ આપણે આગળ ચેપ્ટરમાં જોવાના છીએ, બરાબર. 1 બાય 1 આગળ આવવાનું છે, બરાબર. તો બેસિક તમને ખ્યાલ આવી ગયો હશે ટ્રિગ્નોમેટ્રીમાં શું આપણે કરવાના છીએ. આપણને કંઈક એંગલ આપેલા હશે, એમાંથી આપણે સાઈડ ગોતશું, અને સાઈડ આપેલા હશે એમાંથી કંઈક એંગલ ગોતશું, અને વચ્ચે એક બહુ મહત્વની એક ટર્મ આવશે આપણે, જેનું નામ છે ટ્રિગ્નોમેટ્રિક રેશિયોસ. ઓકે, રેશિયોસ આપણને ઓલરેડી ખબર છે કે રેશિયો એટલે શું થાય, આઈડિયા છે કોઈને? હા, બરાબર. રેશિયો એટલે શું થાય, કોઈ પણ બે વસ્તુ છે, બરાબર, એનું મતલબ કે માન લો કે એ બે આપણી પાસે ટ્રાયંગલ છે, બરાબર. એક થોડુંક મોટું છે, એક થોડુંક નાનું છે. આવી રીતના 2 ટ્રાયંગલ આપેલા છે, બરાબર. હવે માનો કે આ સાઈડ 2 છે, આ 3 છે, આ 4 છે, બરાબર. એઝ્યુમ કરવાનું કહું છું. હવે આ પરફેક્ટ ટ્રાયંગલ બનતો હોય કે ન બનતો હોય મને નથી ખબર, કદાચ તો નહીં જ બનતું હોય, બરાબર. હવે તો કે માનો કે આને આપણે ડબલ કરી નાખી, મતલબ કે 4 કરી નાખી, આને ડબલ કરી નાખી,
કેટલી 8 કરી આને ડબલ ને 6 બરાબર મતલબ કે આ આખો ટ્રાયંગલ આનો કેવો થઈ ગયો ડબલ થઈ ગયો બરાબર તો આજે આપણને રેશિયો મળ્યો આવીને રેશિયો કાઢીએ અને સાઈડનો બરાબર તો 4/2 બરાબર 8/4 બરાબર 6/3 તો આ રેશિયો આપણને કેવો મળે છે 2 = 2 સરખો મળે છે બરાબર તો આ આપણે રેશિયો જોયો મતલબ કે બે જે ફિગર છે આપણી પાસે એ ફિગરને આપણે કમ્પેર કરીને કહી શકીએ કે આ ફિગર આનાથી કેટલી મોટી છે તો કેટલી નાની છે બરાબર તો એ આપણને ખ્યાલ આવે કેના પરથી ખ્યાલ આવે રેશિયો પરથી ખ્યાલ આવે બરાબર તો આમાં પણ આપણે સાઇડ્સના રેશિયો જોવાના છીએ અને એની વચ્ચેનું કંઈક રિલેશન તારવશું રેશિયો અને એંગલની વચ્ચે બરાબર અને એમાંથી આપણે અમુક ટ્રિગ્નોમેટ્રિક ફંક્શન એ આપણે થોડાક 11માં કરશું અત્યારે આપણે ટ્રિગ્નોમેટ્રિક રેશિયો ખાલી જોશું એ પણ 6 જ છે ખાલી બરાબર બહુ ઈઝી છે થોડુંક તમે ધ્યાન આપશો લેક્ચરમાં એટલે તમને આવડી જશે હવે આ તો બધી ખબર પડી ગઈ છે કે ટ્રિગ્નોમેટ્રીનો અર્થ શું થાય તો કે 3 એંગલ અથવા 3 સાઈડના માપ આપણે ગોતવાના છે અમુક એંગલના આપેલા હશે સાઈડના ગોતવાના થશે અમુક સાઈડના આપેલા હશે એંગલના ગોતવાના થશે એટલે તો ખ્યાલ આવી ગયો હવે તો કે આ બધું આપણે ગોતીને શું કામ છે આપણે ડાયરેક્ટલી મેઝર કરી શકીએ ને સાઈડનો માપ બરાબર સ્કેલથી માપી લઈ અથવા તો કોઈ મેઝર ટેપથી માપી લઈ તો તમારી વાત સાચી છે આપણે મેઝરમેન્ટ તો કરી શકીએ છીએ બરાબર તો ટ્રિગ્નોમેટ્રીનો ઉપયોગ શું પણ બધી વસ્તુનો આપણે મેઝરમેન્ટ ન કરી શકીએ એક્ઝામ્પલ તરીકે માનો કે આપણે ડિસ્ટન્સ મેઝર કરવું છે કોનું તો કે સન અને અર્થની વચ્ચેનું ડિસ્ટન્સ શું છે આપણે ગોતવું છે બરાબર તો તમે અહીંયા મેઝર ટેપ લઈને તો ના જોઈ શકો બરાબર તો તમે શું કરો તો તમે અહીંયા ટ્રિગ્નોમેટ્રીનો ઉપયોગ કરી અને આ મેળવી શકો બરાબર કેવી રીતના મેળવી શકો એ અત્યારે કઈ ડિટેલમાં જોવાની જરૂર નથી બરાબર એ આપણે બેસિકલી જોશું અહીંયા પણ એક પ્રકારનો જો ટ્રાયંગલ બને છે બરાબર વિનેસને વચમાં લઈ લીધો છે વિનેસને ન લ્યો તો પણ એક પ્રકારનો ટ્રાયંગલ બને છે બરાબર કયો ટ્રાયંગલ બને તમને એક થોડોક આઈડિયા દઈ દઈ તો આ ટાઈપનો ટ્રાયંગલ આપણે બને બરાબર ભાઈ અહીંથી માન લ્યો લઈ લ્યો અહીંથી અર્થ ઉપર અહીંયા ગયા અચ્છા અહીંથી આમ ગયા બરાબર તો આ એક ટ્રાયંગલ બન્યો આ ટ્રાયંગલનો કંઈક આપણે રેશિયો ગોતીએ અને રેશિયોના ઇક્વલ કરીએ આપણે એંગલ બરાબર એટલે એમાં થોડાક ફોર્મ્યુલા છે ફોર્મ્યુલાનો ઉપયોગ કરીને આપણે ઇઝીલી આ જે લેન્થ છે મતલબ કે જે ડિસ્ટન્સ છે ફ્રોમ અર્થ ટુ સન આપણે ઇઝીલી ફાઇન્ડ કરી શકીએ બરાબર એવું જ આપણે ભાઈ બીજું ઉદાહરણ લઈએ તો આપણે જે તાજમહેલ છે તાજમહેલની ટોચ કેટલી ઊંચી હશે બરાબર હવે તમે કહો કે ભાઈ એ તો મેઝરમેન્ટ કરી શકીએ આપણે પટ્ટીથી મેઝર કરવા જાય ને ઉપર બરાબર તો દાગા કેટલા થઈ ગયા હતા તાજમહેલમાં તો એવું ન કરાય બરાબર તો એના માટે પણ આપણે ટ્રિગ્નોમેટ્રીનો ઉપયોગ કરશું સાવ સિમ્પલ રીતે આપણે કરી શકશું બરાબર કેવી રીતે તો કે અહીંયા માની લ્યો કે આ ઈ છે એ કોઈક વ્યક્તિ છે ઊભો છે બરાબર હવે એ શું કરે છે તો કે અહીંયા ઊભો તાજમહેલની ટોચને જોઈએ છે આપણે જોઈ તો શકીએ બરાબર હવે જ્યારે આપણે સીધું જોતા હોય સ્ટ્રેટ બરાબર ત્યારે આપણી આંખો કેવી હોય એકદમ સીધી હોય રાઈટ અને જ્યારે આપણે ઊંચું જોઈએ બરાબર ત્યારે આંખો પણ કંઈક ત્રાસી થઈ જાય બરાબર તો આ જે સીધી છે અને આ જે ત્રાસી છે એ એંગલ આપણે ઇઝીલી મેઝર કરી શકીએ હા આસાનીથી કરી શકીએ બરાબર હવે એ એંગલ આપણને એક ફેરે ખબર પડી જાય ને પછી બીજી વસ્તુ આપણે શું ગોતવાની તો કે તમે કેટલા છેટા ઉભા છો હવે તમે જેટલું માપી શકો એટલે છેટા ઉભા બરાબર 100 મીટર ઉભો કે 200 મીટર ઉભો જેટલું ઊભું હોય એટલું બરાબર માની લો કે અહીંયા 100 ફીટ છેટો ઉભો છે તો આ આપણને એક સાઈડ મળી ગઈ આ જે રાઈટ એંગલ ટ્રાયંગલ બને છે આપણો બરાબર એની એક સાઈડ મળી ગઈ નીચેની અને એક એંગલ મળી ગયું તો હવે આપણે આસાનીથી આની હાઈટ ગોતી શકીએ બરાબર કેવી રીતના ગોતી શકીએ પણ આપણે આગળ જોવાના છીએ ચલો એવી રીતના જોઈએ તો હવે આપણે થોડુંક એક્સપ્લેનેશન લઈ લઈએ રાઈટ એંગલ ટ્રાયંગલ વિશે રાઈટ એંગલ ટ્રાયંગલમાં શું આપણે જોવાના છીએ બરાબર એનું આપણે એક બેસિક ઇન્ટ્રોડક્શન જેવું લઈ લઈએ તો ચાલો તો માની લ્યો કે આને હું નામ આપી દઉં A B અને C ઓકે એમ થોડી જાડી લીધી ની ઓકે તો હવે જે આપણને AC મળ્યું બરાબર AC શું છે હાઇપોટેનસ છે બરાબર આપણે હાઇપોટેનસ કહે છે હાઇપોટેનસ બરાબર એવી રીતના AB છે એને આપણે શું કહીએ એને આપણે હાઈટ કહીએ ટ્રાયંગલની હાઈટ ઓકે એવી જ રીતના જે આ BC છે એને આપણે ટ્રાયંગલનો બેઝ કહીએ રાઈટ એટલું તો ક્લિયર છે હવે આ બેઝ કોના રિસ્પેક્ટમાં છે એ આપણે જોવું જરૂરી છે બરાબર તો અહીંયા તો આ 90 ડિગ્રી છે બરાબર
માની લો કે આ ખૂણાને આપણે ધારી લીધો થીટા. હવે આ થીટા શું છે? થીટા પણ એક ગ્રીક લેટર છે જેને આપણે જનરલી યુઝ કરીએ છીએ. આલ્ફા, બીટા, ગામા, થીટા, બરાબર, વગેરે વગેરે આપણે જ્યાં પણ આવશે એનો મતલબ એક જ થશે. શું થશે? એંગલ, બરાબર. અહીં થીટા આપણે ટ્રિગ્નોમેટ્રી બેસિકલી થીટાનો ઉપયોગ કરીએ છીએ. તો થીટા જ્યાં પણ આવે એવું માની લેવાનું કે અહીંયા કોઈ પ્રકારનો એંગલ છે, બરાબર. એ આપણે ધારી લેવાનું રહેશે. ચાલો તો માની લો કે અહીંયા થીટા આપણો એંગલ છે. હવે તો આ થીટા માટે સામેની બાજુ જે હશે, બરાબર, આ થીટા માટે જે સામેની બાજુ હશે એને આપણે હાઈટ કહીશું, અને જે પાસેની બાજુ હશે ને, બરાબર, મતલબ કે એડજેસન્ટ સાઈડ, એને આપણે બેઝ કહીશું. હવે માની લો કે આપણે આ એંગલ નથી લેતા અને આપણે એંગલ એ લઈ, બરાબર, એંગલ એ લઈ લઈ એઝ અ થીટા. ઓકે, તો આ થીટાની પાસેની બાજુ કઈ થઈ? આ થીટાની પાસેની બાજુ કઈ થઈ? આ થઈ, બરાબર, એ બી. તો એવા કેસમાં શું થઈ જશે? આ એ બી આપણું બેઝ બની જશે. કારણ કે આપણે જો આવી રીતના ઉલટું થઈને જોઈએ, બરાબર, આ એ બી ને આપણે નીચે રાખી દઈએ, આમ પલટાવી નાખીએ આખે આખું, ત્યારે શું થાય? તો કે આ જે એ બી છે એ આપણો બેઝ બની જાય, અને જે આ બીસી છે આપણો હાઈટ બની જાય, બરાબર. બે કેસમાં આપણે હાઇપોટેન્યુસ તો હંમેશા સરખી જ રહેશે, બરાબર, ખાલી ફેર આમાં પડશે. તો તમે જ્યારે એંગલ લ્યો ને ત્યારે તમારે એ જોઈ લેવાનું કે સામેની બાજુ કઈ છે. અને જો તમને આમાં ખ્યાલ ન આવે, આપણે બીજું પણ નામ આપી શકીએ છીએ, બીજા ઘણા બધા. તમે ઓપોઝિટ સાઈડ પણ કહી શકો છો, બરાબર. આ એંગલ માટેની ઓપોઝિટ સાઈડ પણ કહી શકો. ફોર્મ્યુલામાં આપણે ત્રણ રીતના યાદ રાખી શકીએ: હાઈટ, ઓપોઝિટ સાઈડ, અથવા તો તમે પરપેન્ડિક્યુલર તરીકે પણ યાદ રાખી શકો, બરાબર. ત્રણેય રીતના યાદ રાખી શકો, તમને જે સહેલું લાગે એ, બરાબર. હાઇપોટેન્યુસ ને બધા કેસમાં હાઇપોટેન્યુસ જ કહેશે. અને આ બેઝ કહેશું આને, પછી એક એડજસન્ટ સાઈડ પણ કહેશું, બરાબર. અને ત્રીજું બસ એટલું જ કહેશું, બરાબર, હાઈટ, બેઝ અને એડજસન્ટ. ઓકે, તો હવે તો આ જે આપણે ટ્રાયંગલ મળ્યું, રાઈટ એંગલ ટ્રાયંગલ, બરાબર. રાઈટ એંગલ ટ્રાયંગલ જ્યારે પણ આવે ત્યારે એક થિયરમ આપણે મગજમાં આવી જાય. કઈ થિયરમ છે? પાયથાગોરસ થિયરમ, બરાબર. તો પાયથાગોરસ થિયરમનો પણ અહીંયા ઉપયોગ ક્યાંક ને ક્યાંક થશે, બરાબર. ક્યારે ઉપયોગ થશે? કે આપણે ટ્રિગ્નોમેટ્રિક રેશિયોઝ જોવાના છીએ ને એને રિલેશન ગોતવા માટે આપણે પાયથાગોરસ થિયરમનો ઉપયોગ કરવાના છીએ, બરાબર. તો હવે એ કેવી રીતના કરશું ને એ તો આપણે બાદમાં જોશું, બરાબર. પહેલા પાયથાગોરસ થિયરમ થોડીક તમને રિફ્રેશ કરાવી દો, બરાબર. સૌથી પહેલા પાયથાગોરસ થિયરમ આપણે થોડીક રિફ્રેશ કરી લઈ તો થોડો ખ્યાલ આવે આપણને, બરાબર. ચાલો, પાયથાગોરસ થિયરમ હતી શું? બરાબર. પાયથાગોરસ થિયરમ કેમ પડ્યું ખબર છે કોઈને? હા, પાયથાગોરસ નામનો એક વૈજ્ઞાનિક અથવા તો આપણે કહીએ તો ગણિત શાસ્ત્રી હતો, એના નામ ઉપરથી પાયથાગોરસ થિયરમ પડ્યું, બરાબર. હવે આ જે પાયથાગોરસનો જે ગુરુ હતો ને, જે આપણે કહીએ કે એનો શિક્ષક, બરાબર, શિક્ષક હતો થેલ્સ, બરાબર, થેલ્સ. આ થેલ્સને કોઈ જાજુ ઓળખતું નથી, થેલ્સ, બરાબર. થોડો સ્પેલિંગ સાચો લખી દો, બાકી તમારે મિસ્ટેક થશે. ચલો, થેલ્સ, બરાબર. થેલ્સને કોઈ ઓળખતું નથી, પણ થેલ્સ હતો ને એ પાયથાગોરસ કરતા પણ બહુ મહાન હતો, બરાબર. આ થેલ્સ છે ને એને આપણે બહુ બહુ આ થેલ્સનું છે ને યોગદાન ગણિતમાં એ ખૂબ જ વધારે છે, બરાબર. હવે આ ગણિતનો વિષય આવ્યો તો તમને હજી એક વાત કહી દઉં. માની લો કે તમે 10મામાં આવી ગયા પણ તમને હજી ખબર નહીં હોય કે ભાઈ ફાધર ઓફ મેથેમેટિક્સ કોણ છે. ખબર છે કોઈને? નહીં જ હોય, મને ખબર છે. ચાલો, ફાધર ઓફ મેથેમેટિક્સ છે આપણે આર્કિમિડીઝ. નામ તો તમે સાંભળ્યું હશે. આર્કિમિડીઝ છે ને એ આપણો ફાધર ઓફ મેથેમેટિક્સ છે, બરાબર. તો જો કોઈને ન ખબર હોય તો તમે નોંધી લેજો, બરાબર. ક્યારેક કોઈ પૂછે તો આપણે કેવા થાય. ચલો, આટલી તો ખબર પડી ગઈ. થેલ્સ, પાયથાગોરસ, આર્કિમિડીઝ આ બધા આપણે ગણિત શાસ્ત્રીઓ છે. તો કોઈ નામ પૂછે કે ભાઈ ગણિત શાસ્ત્રી, ગણિત તમે કર્યું, બરાબર, 10મું ગણિત ભણ્યા, તો ગણિત શાસ્ત્રીનું નામ તો બોલો. તો ગણિત શાસ્ત્રીનું નામ દઈ દેવાનું ફટાફટ. પાયથાગોરસ. પાયથાગોરસનો ગુરુ હતો થેલ્સ. થેલ્સનો ગુરુ એમ ન કહી દેતા કે આર્કિમિડીઝ છે, બરાબર. આર્કિમિડીઝ કોણ છે? આખા ગણિતનો ગુરુ છે, મતલબ કે ગણિતનો પિતા છે, બરાબર. તો આર્કિમિડીઝ એ ગણિતનો પિતા છે, બરાબર. એટલી ખબર પડી ગઈ. પછી તો કે પાયથાગોરસનો થિયરમ શું છે? પાયથાગોરસનો થિયરમ બહુ સિમ્પલ છે, જોઈએ, બરાબર. તો શું એને કીધું હતું કે ભાઈ હાઇપોટેનસનો સ્ક્વેર છે ને એ શું થાય? તો કે બેઝના સ્ક્વેર વત્તા હાઇટના સ્ક્વેર બરાબર થાય, બરાબર. કોના માટે? તો કે રાઇટ એંગલ ટ્રાયંગલ માટે પાયથાગોરસ થિયરમ આપી કે હાઇપોટેનસનો સ્ક્વેર બરાબર બેઝનો સ્ક્વેર વત્તા હાઇટનો સ્ક્વેર,
બરાબર. આને આપણે શોર્ટમાં આવી રીતના પણ કહી શકીએ કે h² = b² + h². h બે ભેગા થઈ જાય એટલે આપણે p લઈ લઈએ, પરપેન્ડિક્યુલર લઈ લઈએ p², રાઈટ. આ એને એક થિયરમ આપી હતી. હવે આના ઉપરથી આપણે રેશિયોસ મેળવશું. બરાબર. હવે રેશિયોસ આપણે મેળવશું નેક્સ્ટ લેક્ચર. બરાબર. તો જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો. બાકી કોમેન્ટમાં કઈ તમને ખબર ન પડી તો જણાવી દેજો. બરાબર. બાકી સબસ્ક્રાઇબનું બટન તો તમે ઠોકવાના છો, મને ખબર છે. બરાબર. ચાલો તો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.